બૂટસ્ટ્રેપમાં કન્ટેનર આવતું યા આપણે જો વેબમાં કમ્પેર કરીએ તો જે ડિવિઝન ટેગ બનાવીએ ને એ કન્ટેનર કહેવાય. ઓકે, ડિવિઝન ટેગ એટલે પેનલ ક્રિએટ કરવા માટે હા એ કન્ટેનર. તો આની અંદર કન્ટેનર કરીને એક વિજેટ જ છે. ઓકે, ચલો એક ડાયરેક્ટ ફાઇલ બનાવીએ, કન્ટેનર એક્ઝામ્પલ. ઓકે, હા એ આટલા આપણે એટલા માટે અલગ અલગ બનાવીએ છીએ કે કેમ કે તમારી પાસે એક રેફરન્સ રહે. ઇન્ક્લુડ કરી આપે. એ ડિપેન્ડ કરે. જો તમે નવા ડેવલપર હોય ને હજુ એ લોકોએ ચાલુ જ કર્યું હોય, તમે પહેલા ડેવલપર હોય ફ્લટરના, તો તમારે ઇન્સ્ટોલેશન થી કરવાનું. નહીં તો કોઈ ઓલરેડી કામ કરતું હોય તો એને એ તમને પીસી આપી દે કે ભાઈ હા આની અંદર કરવાનું છે, એમાં ઓલરેડી ઇન્સ્ટોલ. એટલા માટે તો આપણે બધા વિડીયો રેકોર્ડ કરીએ. ઓકે, ચાલો. સો કન્ટેનર લઈએ. કન્ટેનર શું છે? સેન્ટર, ચાઇલ્ડ અને કન્ટેનર. કન્ટેનર આ એક વિજેટ છે. કન્ટેનર મતલબ એક બોક્સ. ઓકે, એ બોક્સ તમારે ક્રિએટ કરવું હોય તો એના માટે આ વસ્તુ યુઝ કરશો. સો કોઈ પણ બોક્સ હોય એની અંદર શું હોય? વિડ્થ. ઓકે, કે કેટલી વિડ્થનું અને કેટલા હાઇટનું તમારે બોક્સ ક્રિએટ કરવું છે અને એનો કયા કલરનું ક્રિએટ કરવું છે. લાઇટ કલર્સ ડોટ રેડ. આની અંદર આવે ચાઇલ્ડ. તો ચાઇલ્ડમાં તમારે હવે આનો કન્ટેનરની અંદર ચાઇલ્ડ યુઝ કર્યું એનો મતલબ કે જે વસ્તુ લખશું એ કન્ટેનરની અંદર આવશે. મારે મલ્ટિપલ વસ્તુ મૂકવી હોય તો મારે 3 વાર હેલો વર્લ્ડ લખવું છે તો શું કરીશ? ગુડ. કોલમ લઈશું. કન્ટેનરના ચાઇલ્ડમાં કોલમ, તો કોલમમાં શું આવે? ચિલ્ડ્રન. આ કન્ટેનરની અંદર તમે કોલમ લીધી ને એની અંદર બધા રો લેવો હોય રો. હવે બાજુમાં સેટ. હવે આ મારે હેલો વર્ડ બાજુમાં મૂકવા માટે તો પાછું હું રો લે. ઓબ્વિયસલી કન્ટેનરની બહાર નીકળી એટલે આવી એરર આવે. બે આઈ થિંક સેટ થઈ જશે. ઓકે, સો આ બાજુ સમજમાં આવ્યું? તો આ હવે મેઇન તમે કન્સેપ્ટ સમજવાય કોલમ અને રો. ચાલો હવે ચાઇલ્ડમાં અત્યારે ખાલી આપણે ટેક્સ્ટ લઈએ. હેલો વર્લ્ડ એક ટેક્સ્ટ છે. ઓકે, નેક્સ્ટ થિંગ, આ હાઇટ અને વિડ્થ તમે બીજી રીતે પણ આપી શકો. લાઈક ધારો કે મારે આ સ્ક્રીનની જેટલી સાઇઝ છે એ ગેટ કરવી હોય તો એ ગેટ કઈ રીતે થાય? તો એના માટે એક સ્ટેટમેન્ટ છે આપણે આખું મીડિયા ક્વેરી ડોટ ઓફ કોન્ટેક્સ્ટ ડોટ સાઇઝ ડોટ વિથ. સો આનાથી તમને સ્ક્રીનની જેટલી વીથ હશે તે મળી જશે. તમે કન્ટેનરની વીથ કેટલી સેટ કરી? જેટલી સ્ક્રીનની વીથ હશે તેટલી. ઓકે, હવે સેમ રીતે તમે હાઇટ પણ આટલે સેટ કરી શકો. તો કન્ટેનરની હાઇટ કેટલી થઈ? જેટલી સ્ક્રીનની હાઇટ હતી. હા, પછી તમે આવું પણ કરી શકો. હા, એટલે જેટલી સ્ક્રીનની સાઇઝ છે જેટલી સ્ક્રીનની હાઇટ છે એના 0.5% લઈ લેવાનું. ઓકે, આવું પણ તમે બનાવી શકો. તો હાઇટ વિડ્થ તમે આ રીતે પણ આપી શકો મીડિયા ક્વેરી. આવું યુઝ થાય. ઓકે, હવે નેક્સ્ટ છે માર્જિન. માર્જિન અપાય એજ ઇન્સેટ્સ ડોટ ઓલ. માર્જિન એટલે બહારની સ્પેસ. તમારે બહારની સ્પેસ આપવી હોય તો આ રીતે આ બહારની સ્પેસ છે. અને જો અંડર સ્પેસ આપવી હોય કન્ટેનરની અંદર તો પેડિંગ આવે. પેડિંગ માટે આવે એજ ઇન્સેટ્સ ડોટ ઓલ 25 માર્જિન એટલે બહારની સ્પેસ, પેડિંગ એટલે અંડરની સ્પેસ. CSS છે તેવું. ઓકે, આમાં બીજી રીતે પણ તમે આપી શકો. લાઈક એજ ઇન્સેટ્સ ઓલ છે એની જગ્યાએ તમે લખ્યું એજ ઇન્સેટ્સ ઓનલી, કે મને ટોપમાંથી ખાલી 25ની પેડિંગ જોઈએ છે. ટોપમાંથી પેડિંગ આવી એ રીતે. ધારો કે મને આમાં ટોપ અને લેફ્ટ જ જોઈએ છે તો લેફ્ટ સાઈડથી 50ની જોઈએ છે.
ઓલમાં શું થાય, બધી સાઈઝ સરખું થઈ જાય, બરાબર. ત્યારે આની અંદર તમે અલગ અલગ આપી શકો પેડિગ્રી, ઇટ્સ ઇન્સેટ્સ ઓનલી. ઓકે, આની અંદર એક અલાઇનમેન્ટ નો ઓપ્શન છે, અલાઇનમેન્ટ. તો અલાઇનમેન્ટ કે કન્ટેનરની અંદર શું અલાઇન કર, કે મારે કન્ટેનરના સેન્ટરમાં ચાઇલ્ડ આવવો જોઈએ, કન્ટેનરના બોટમ સેન્ટરમાં ચાઇલ્ડ આવવો જોઈએ, યા ટોપ સેન્ટર યા ટોપ રાઈટમાં આવવું જોઈએ. CSS જેવું. સો આની આ રીતે તમે કન્ટેનરની અંદર જે હોય એને અલાઇન કરાવી શકો, અલાઇનમેન્ટ. ઓકે, ચલો આટલું છું. તો આપણે આ કન્ટેનર ક્રિએટ કર્યું હતું. ઓકે, અને કન્ટેનરની અંદર આટલી વસ્તુ શીખ્યા. એની અંદર હવે નેક્સ્ટ ઓપ્શન છે ડેકોરેશન. સો એમાં છે બોક્સ ડેકોરેશન. ઓકે, બટ જ્યારે પણ તમે ડેકોરેશન યુઝ કરો ત્યારે આ જે કલર છે ને તે બહાર યુઝ નહીં થાય. સી એટલે એરર આવશે, બીકોઝ આ રૂલ છે ડેકોરેશનનો કે જો તમે ડેકોરેશન યુઝ કરો તો કલર અંદર લઈ લેવાનો, બહાર નહીં યુઝ કરી શકો. ઓકે, તો આની અંદર નેક્સ્ટ બધા ઓપ્શન છે border radius. So border radius dot circular 15.0. જો અત્યારે આવું આવે છે, આ રેડિયસ કરી નાખ્યું. ઓકે, અને આપણે સેન્ટર આવ્યું. તો કન્ટેનરને તમારે રાઉન્ડ બનાવવું હોય તો બોર્ડર રેડિયસ આપવાનું. ધેન બોર્ડર, તો બોર્ડર ડોટ ઓલ, કયા કલરની તમને બોર્ડર જોઈએ છે, તો કલર્સ ડોટ બ્લુ, તો બ્લુ કલરની બોર્ડર આવી. ઓકે, ડાર્ક કર્યું તો એના માટે એની વિડ્થ આવે. આ રીતે તમે બોર્ડર બનાવી શકો. ઓકે, ડાયરેક્ટ વિડ્થ આપી દેવાનું. ઓકે, ધેન નેક્સ્ટ છે બોક્સ શેડો. બોક્સ શેડોમાં આ સિન્ટેક્સ છે, એમાં બોક્સ શેડો ડોટ બોક્સ શેડો, તો કયા કલરનો તમારે શેડો આપવો છે. ઓકે, અને બીજું ઓફસેટ. ઓફસેટમાં ટોટલ બે ઓપ્શન આવે, ઓફસેટ 10.0 10.0. તો 10.0 આનું અને 10.0 આનું. તો શેડો આપવું હોય તો આ રીતે યુઝ થાય. શેડ ને એવું બધું તમે આપી શકો. ઓકે, અને લાસ્ટ વસ્તુ છે મેટ્રિક્સ transform. matrix 4 dot rotation z. રોટેશન આપવું હોય, આખું રોટેટ કરાવવું હોય તો તમે આવું યુઝ કરી શકો. z રોટેશન z. આ બધા સિન્ટેક્સ છે, આ બધા એના એટ્રીબ્યુટ્સ છે. ઓકે, સો આને તમે આ નોર્મલી યુઝ નથી કરતા, ટ્રાન્સફોર્મ બહુ યુઝ નહીં કરી, કન્ટેનર જ્યારે બનાવતા મોસ્ટલી ડબલ કન્ટેનરમાં બધું કામ, બોક્સમાં બધું કામ કરવાનું. ઓકે, ચલો આટલા ઓપ્શન છે કન્ટેનરને ઓલ